નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એચજેડી સ્કૂલ તરફથી ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અકાઉન્ટ્સના ગયા વિડીયો લેક્ચરની અંદર આપણે ચેપ્ટર નંબર 6ની અંદર 3 સિદ્ધાંતો ભણી ચૂક્યા છીએ, જે ખૂબ જ અગત્યના અને મૂળભૂત હિસાબી ધારણાઓ પર આધાર હતા. એ 3 સિદ્ધાંતો કયા હતા તો ફરી એકવાર રિપીટ કરી લઈએ. પહેલો સિદ્ધાંત હતો ચાલુ પેઢીની ધારણા, એટલે કે ગોઈંગ કન્સર્ન. બીજો સિદ્ધાંત એટલે કે એક સૂત્રતા, એટલે કે કન્સિસ્ટન્સી. અને ત્રીજો સિદ્ધાંત હતો એટલે કે સંપાદન, એટલે કે એક્રુઅલ. ફરી એકવાર ફટાફટ રિવિઝન કરી લઈએ કે ચાલુ પેઢીની ધારણા શું હતી. તો ચાલુ પેઢીની ધારણા એ હતી કે કોઈ નવો ધંધો શરૂ કરવામાં આવે તો તમે એ ધારણા સાથે ધંધો શરૂ કરો છો કે તમારો ધંધો ખૂબ જ લાંબા સમય માટે ચાલવાનો છે. ત્યારબાદ એક સૂત્રતા, કન્સિસ્ટન્સી મીન્સ વોટ, કે તમે કોઈ પણ પદ્ધતિ, ડેપ્રિસિએશન, જે ઘસારાની ગણતરી કરો છો કે સ્ટોકને મૂલ્યાંકન કરવાની પદ્ધતિ કરો છો, તો જે પદ્ધતિ તમે અપનાવો છો એમાં એક સૂત્રતા રાખવાની છે. કોઈ પણ કારણસર તમારે પદ્ધતિ બદલી લેવાની નથી, જ્યાં સુધી તમારે કોઈ અંગત કારણ તમને નડે નહીં ત્યાં સુધી. અને ત્યારબાદ ત્રીજું આપણે જોયું કે સંપાદન. સંપાદન મીન્સ વોટ? દેટ મીન્સ કે કોઈ પણ તમને આવક કે ખર્ચ જ્યાં સુધી મળવાપાત્ર ન હોય કાં તો ચૂકવવાપાત્ર હોય ન હોય ત્યાં સુધી તમે એને નોંધી શકો છો. પણ જો તમને કોઈ અમાઉન્ટ એડવાન્સમાં મળેલી હોય અને તમે માલ વેચ્યો નથી તો એ તમારા માટે આવક ગણાશે નહીં. આ 3 નિયમ આધારે આપણે ફંડામેન્ટલ અકાઉન્ટની ધારણાઓ જોઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આગળ વધશું પોઈન્ટ નંબર 4 પાછળ. તમને લાગશે કે એક એક વર્ડ પાછળ આખો લેક્ચર જાય છે, તો એનું રીઝન એ હતું કે ત્રણેય ટર્મ ખૂબ જ મહત્ત્વની છે પરીક્ષાની દ્રષ્ટિએ. આમાંથી તમને કોઈ પણ એક ટર્મ પૂછાવાના ચાન્સીસ હોય કે તમને પરીક્ષાવાળા પૂછે તો એ 3માંથી એક હોવી જોઈએ, કે ચાલુ પેઢી, એક સૂત્રતા અથવા સંપાદતા. આ 3માંથી કોઈ પણ એક પૂછવામાં આવી શકે છે. તો આ 3 ખૂબ જ સરસ રીતે તમારે યાદ રાખવાની છે. હવે આપણે બાકીના ફટાફટ કરીએ તો જોઈએ નંબર 4, હિસાબી એકમ કે ધંધાનું માલિકીથી અલગ અસ્તિત્વનો ખ્યાલ, એટલે કે અકાઉન્ટિંગ એન્ટિટી કોન્સેપ્ટ. અકાઉન્ટિંગ એન્ટિટી કોન્સેપ્ટ એટલે શું? તો અહીંયા તમારા જે હિસાબો છે અને જે હિસાબનો માલિક છે, એટલે કે જે ધંધો અને ધંધાનો માલિક, એ બંનેને આપણે અલગ વ્યક્તિ ગણવાના રહેશે, બંને એક નથી. આ એવો કોન્સેપ્ટ કહેવા માંગે છે. શા માટે? તો આનો સમજવાનો પ્રયત્ન કરીએ કે આ ખ્યાલ કેટલાક લેખકો દ્વારા ધંધાકીય એકમ અથવા અલગ એકમ અથવા એકમનો ખ્યાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ખ્યાલ મુજબ એવું અનુમાન કરવામાં આવે છે કે હિસાબી એકમ તેના માલિક કરતાં અલગ અસ્તિત્વ ધરાવે છે, એટલે કે હિસાબીના એકમો અને તેના માલિક બંનેનું અલગ અસ્તિત્વ છે. ધંધા કે એકમનું સાચું ચિત્ર ત્યારે જ પ્રાપ્ત થાય જ્યારે હિસાબો માલિકને અને પેઢીને કે ધંધા કે એકમને અલગ વ્યક્તિ તરીકે ગણીને વ્યવહારોની નોંધ કરે. કે જ્યારે કોઈ પણ વ્યવહાર લખતા હોય તો તે ધંધાના એકમ અને તેના માલિકને તમારે અલગ વ્યક્તિ તારીને વ્યવહાર નોંધવા પડશે, તો જ તમે સાચી ગણતરી કરી શકો છો. ઉદાહરણ તરીકે જોઈએ, રેણુકા રાજદેવ મેસર્સ અમદાવાદ કોર્પોરેશનના માલિક છે. અહીંયા એક રેણુકા નામની વ્યક્તિ છે જે રાજદેવ મેમર્સ અમદાવાદ કોર્પોરેશનના માલિક છે. આ કિસ્સામાં રેણુકા રાજદેવ અમદાવાદ કોર્પોરેશન સંપૂર્ણ માલિક હોવા છતાં, આખી કંપનીની માલિક કોણ છે? રેણુકા. એ માલિક હોવા છતાં પણ અહીંયા શું કરવામાં આવે છે? તો હિસાબો માટે તેણીને, એટલે કે રેણુકા, ગુજરાતીમાં આપણે છોકરીને તેણી તરીકે ઓળખાવી છે, તો તેનું નામ લખ્યું છે તેણી અમદાવાદ કોર્પોરેશન કરતાં અલગ વ્યક્તિ ગણીને હિસાબો લખશે. એટલે કે રેણુકા અલગ વ્યક્તિ અને તેના ધંધાનો અમદાવાદ કોર્પોરેશન જે ધંધો છે એ અલગ અસ્તિત્વ ધરાવે છે. માટે જો તે અમદાવાદ કોર્પોરેશન ધંધાના માલ મિલકત કે રોકડ લઈ જાય, એટલે કે ધંધામાંથી કોઈ માલ મિલકત રોકડ લઈ જાય, તો આપણે શું કરશું? ઉપાડ ખાતે એને ઉધાર કરશું. અને ધંધામાં કોઈ રકમ લઈને આવે તો મૂડી ખાતે આપણે એને જમા કરશું, જેથી કરીને આપણે સ્વતંત્ર હિસાબો રાખી શકીએ અને વિભાગોના જુદા પરિણામો જાળવાઈ રહે. આ સિદ્ધાંતના આધારે જ ઘણી શાખાઓ પોતાના અલગ હિસાબો રાખે છે. હવે શાખાઓ એટલે કે કોઈની હેડ ઓફિસ હોય અને હેડ ઓફિસની અંદર ઘણી બધી શાખાઓ કામ કરતી હોય, તો એક એક શાખાને આપણે અલગ અલગ વ્યક્તિ તરીકે તારણશું અને બધાના અલગ અલગ હિસાબો નોંધશું. તો આ સિદ્ધાંત મુજબ જે વ્યવહારો ધંધાને અસર કરતા હોય તેવા જ વ્યવહારો ધંધાના ચોપડે નોંધાશે. એટલે કે જે વ્યવહાર તમારા ધંધામાં તમને અસર કરે છે એ વ્યવહાર આપણે નોંધવાના રહેશે. માલિકના અંગત વ્યવહારો કે જેની જરા પણ અસર ધંધાને થતી નથી તેની નોંધ ધંધાના ચોપડે થશે નહીં. ઘણીવાર ધંધાની અંદર માલિક એવા ખર્ચાઓ કરે છે જે એના અંગત ખર્ચાઓ હોય છે, જેમ કે લાઈફ ઇન્સ્યોરન્સ, પોતાનું પ્રીમિયમ ભરે છે,
પછી છોકરાની ટ્યુશન ફી આપે છે, ઘરનો સામાન લાવે છે. તો આ બધા અંગત ખર્ચાઓ છે જેની આપણે ચોપડે અસર કરતા નથી. તો એકમોના માલિક એક જ હોય તો પણ દરેકનું એકમનું અલગ અસ્તિત્વ છે તેમ માનવામાં આવે છે અને આવા જુદા જુદા એકમોને અલગ ગણી દરેકના જુદા હિસાબો રાખવામાં આવે છે. હવે કોઈ એક વ્યક્તિ 3 જગ્યાનો માલિક હોય તો ત્રણેયને આપણે અલગ અલગ હિસાબો રાખવાના રહેશે. દાખલા તરીકે અહીંયા જોવી કે નવીન ખંડેલવાલ એ એકાંકી પેઢી મે ખંડેલવાલ એસોસિએશનનો માલિક છે. તો એક તો એનો એકાંકી પેઢીમાં એ કામ કરે છે, ત્યારબાદ એટલે કે માલિક છે એકાંકી પેઢીનો. આ ઉપરાંત એ બીજી એકાંકી પેઢી નવીન એસોસિએશન પણ માલિક છે અને આ બધા જ એકમો એટલે કે નવીન ખંડેલવાલ એસોસિએશન અને નવીન એસોસિએશન એ ત્રણેય હિસાબો માટે અલગ વ્યક્તિઓ છે તેમ માનવામાં આવશે અને અલગ વ્યક્તિના સિદ્ધાંતના આધારે જ માલિકની મૂડી ધંધાના પાકા સરવૈયામાં જવાબદારીઓ બાજુ દર્શાવવામાં આવે છે. હવે ધંધામાં એકમોના સ્વરૂપમાં એકાંકી પેઢી, ભાગીદારી પેઢી, કંપની, સોસાયટી કે તમે કોઈ મંડળી અથવા તો અન્ય કાયદાકીય વ્યક્તિનો સમાવેશ થઈ શકે. હવે આપણે એમ તો કહી દીધું કે ધંધાનો માલિક અને ધંધો એક અલગ વ્યક્તિ છે. તો ધંધાની અંદર વ્યક્તિ તરીકે કોને સમાવેશ કરવામાં આવ્યો છે? તો વ્યક્તિ તરીકે એકાંકી પેઢી એટલે કે સોલ ટ્રેડિંગ કન્સર્ન, જે એકલો માણસ કામ કરતો હોય, જેમ કે તમે લારીવાળા જુઓ, શાકભાજીની લારીવાળા, ફ્રૂટની લારીવાળા, તો એકાંકી પેઢી કહેવાય, જે એકલા પોતાનો ધંધો ચલાવે છે. ત્યારબાદ ભાગીદારી પેઢી છે. તો ભાગીદારી પેઢીમાં આપણે જોયું કે એક કરતાં વધુ વ્યક્તિઓ ભેગા થઈને જે ધંધો ચલાવે ને ભાગીદારી પેઢી કહેવાય. કંપની મોટા પાયે થાય છે, સોસાયટીની અંદર સોસાયટી ફોર્મ થાય છે, નાની મોટી મંડળીઓ થાય છે. તો આ બધા એક વ્યક્તિની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, જેમને આપણે કાયદાકીય વ્યક્તિનો ગણી શકીએ. હવે એકાંકી પેઢીના કિસ્સામાં કોઈ એકાંકી પેઢીના કિસ્સાની વાત કરીએ આપણે, તો એકમનો સિદ્ધાંત કાયદાના ખ્યાલ કરતાં જુદો પડે છે. હિસાબી એકમના સિદ્ધાંત કે ખ્યાલ મુજબ માલિક અને ધંધો એ બંને અલગ વ્યક્તિ ગણવામાં આવે છે. આપણો આ સિદ્ધાંત શું કહે છે કે બંનેને આપણે અલગ વ્યક્તિ ગણવાના છે, પરંતુ કાયદો એકાંકી પેઢી અને એકાંકી પેઢીના માલિકને અલગ ગણતો નથી. હવે આપણે સોલ ટ્રેડર ફર્મ એટલે કે એકાંકી પેઢીની જ્યારે વાત કરતા હોય તો કાયદો એમ કહે છે કે ધંધો અને માલિક બંને એક જ છે, પણ સિદ્ધાંત આપણો એમ કહે છે કે બંને એક ન હોવા જોઈએ. તો અહીંયા આપણે કાયદો વચ્ચે નડે છે. તો હવે અહીંયા શું થશે વિદ્યાર્થી મિત્રો કે હિસાબી એકમના સિદ્ધાંત કે ખ્યાલ મુજબ માલિક અને ધંધો બંને અલગ વ્યક્તિ ગણવામાં આવી છે, પરંતુ કાયદો એકાંકી પેઢી અને એકાંકી પેઢીના માલિકને અલગ ગણતો નથી. તો કાયદાની દ્રષ્ટિએ એકાંકી પેઢીના માલિકની અંગત મિલકતો ધંધાના દેવાની ચૂકવણી માટે જપ્ત થઈ શકે અથવા તેનો ઉપયોગ આવા દેવા ચૂકવવા માટે થઈ શકે. એટલે કે કાયદો એમ કહે છે કે જ્યારે તમારી કોઈ જવાબદારી ચૂકવવાની બાકી છે તો એવા સંજોગોમાં કાયદા પ્રમાણે તમારી જે પણ મિલકત હશે એ જપ્ત થઈ શકે છે અને એ મિલકત તમારી ચૂકવણી પૂરી કરવા માટે વાપરવામાં આવી શકે છે. આ જ રીતે એકાંકી પેઢીની મિલકતનો ઉપયોગ માલિકની અંગત જવાબદારી ચૂકવવા માટે કરી શકાય. ત્યારબાદ વાત કરીએ આપણે મર્યાદિત જવાબદારવાળી ભાગીદારી એટલે કે લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ, LLP. LLPનો ફૂલ ફોર્મ શું છે તો પરીક્ષામાં પૂછવામાં આવી શકે. વોટ ફૂલ ફોર્મ LLP? તો લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ, જેમાં જે પાર્ટનર હોય છે બધા પાર્ટનરની જવાબદારી એટલે કે ભાગીદારી બધાની મર્યાદિત હોય છે. સિવાયની ભાગીદારી પેઢીમાં ભાગીદારોની અમર્યાદિત જવાબદારી, ભાગીદારીની અંગત જવાબદારીઓ ચૂકવ્યા બાદ તેની ચોખ્ખી મિલકતનો ભાગીદારી પેઢીને જવાબદારી ચૂકવવા માટે ઉપયોગ થઈ શકે છે. આ જ રીતે જો ભાગીદારી પેઢીની જવાબદારી ચૂકવ્યા બાદ રહેતી ભાગીદારી પેઢીની મિલકતનો ઉપયોગ ભાગીદારીના પોતાના ભાગ જેટલી રકમ સુધી ભાગીદારીની અંગત જવાબદારીઓ ચૂકવવા માટે કરી શકાય. હવે કોઈ ભાગીદારી પેઢી જો બંધ કરવામાં આવે તો સૌથી પહેલાં તો જે જવાબદારી ચૂકવવાની બાકી છે એ બધી જવાબદારી ચૂકવવામાં આવશે અને ત્યારબાદ જો કોઈ પૈસા ભાગીદારો પાસે બચે છે તો એ પોતાના અંગત જવાબદારીઓ જે છે, જેમ કે કોઈ કેપિટલ લાવ્યું હતું, કોઈ લોન લાવ્યું હતું, તો એ પોતાની મૂડી, લોન આની બધાની ચૂકવણી માટે કરી શકે છે, પણ પહેલાં બહારવાળી જવાબદારીઓ પૂરી કરવી પડશે. કાયદાની દ્રષ્ટિએ કંપનીનું કાયદાની વ્યક્તિ તરીકેનું અલગ અસ્તિત્વ છે. તો કે અહીંયા એમ કે છે કે કાયદાની દ્રષ્ટિએ કંપની એક પોતે અલગ વ્યક્તિ અસ્તિત્વ ધરાવે છે, જે છે તેના માલિક કે શેરો ધારકોથી અલગ છે અને એ વ્યક્તિ એ કંપનીના માલિકથી અલગ છે અને તેના શેરધારકોથી પણ અલગ છે. જ્યારે શેરધારકો તેને મંજૂર થયેલી શેરની પૂરી રકમ ચૂકવી દે પછી કંપનીની જવાબદારી ચૂકવવા માટે વધારાની કોઈ રકમ ચૂકવવા માટે આવો શેરધારક જવાબદાર નથી. તો અહીંયા એમ જ કહે છે કે જ્યારે એ વ્યક્તિ આપણા કંપનીના શેર હોલ્ડરની પૂરી રકમ ચૂકવી દે ત્યારબાદ કંપનીની જવાબદારી પણ ચૂકવવા માટે વધારાની કોઈ રકમમાં એ શેરધારકને જવાબદાર રહેતો નથી. આમ
કંપનીની પ્રકારના ધંધાના સ્વરૂપમાં માલિક અને ધંધાકીય એકમનું અલગ અસ્તિત્વ સહેલાઈથી સમજી શકાય છે. માલિકને ધંધા કરતા અલગ વ્યક્તિ ગણવાનો સિદ્ધાંત ધંધાના હિસાબો તૈયાર કરવામાં અને તેને પરિણામો જાણવામાં મદદરૂપ બને છે. આ સિદ્ધાંતના આધારે જ આપણે જાણી શકીએ છીએ કે ધંધાના સંસાધનો ઉપયોગ અસરકારક રીતે થાય છે કે નહીં. જ્યારે માલિકને ધંધાકીય એકમ કરતાં અલગ વ્યક્તિ ગણવામાં આવે ત્યારે માલિકનો દાવો ધંધાની મિલકત સામે રહેશે. પાકું સરવૈયું પણ આ જ રજૂઆત કરે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે રેણુકા રાજદેવ અમદાવાદ કોર્પોરેશન 1 લાખ મૂડી તરીકે રોકેડ છે, તો તેટલા અંશે મેં અમદાવાદ કોર્પોરેશન મિલકત ઉપર દાવો રહેશે. કાલ્પનિક આંકડાઓ પરથી નીચે આપેલ પાકા સરવૈયાની ઉદાહરણ પરથી આપણે ચકાસણી કરીએ. તો જુઓ, અહીંયા અમદાવાદનું પાકું સરવૈયું છે, મૂડી છે 1 લાખ, લેણદાર છે 2 લાખ, કાયમી મિલકત છે 75,000 અને ચાલુ મિલકત છે 2,25,000. ઉપરના પાકા સરવૈયાને ઉપર જોઈ શકાય છે કે માલિકની મૂડી પણ અન્ય લેણદારની જેમ જવાબદારીની બાજુ દર્શાવેલ છે. એટલે કે જે લેણદાર આપણે 2 લાખની જવાબદારી છે, તો માલિકની મૂડી પણ આપણે એઝ અ જવાબદારી બાજુ દર્શાવેલી છે. તો ઉપરના માહિતી પ્રમાણે આપણું ચેપ્ટર નંબર 5 જે ભાગ 1માં હતું હિસાબી સમીકરણ, તો અહીંયા સમીકરણ શું બને છે? મૂડી વત્તા જવાબદારી બરાબર કુલ મિલકતો. તો મૂડી 1 લાખ છે, જવાબદારી 2 લાખ છે, બંનેને સરવાળો કરી તો કુલ મિલકત 3 લાખ આવશે. તો એ આપણે ઉપર પાકા સરવૈયામાં જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે કેપિટલ પ્લસ લાયબિલિટી બરાબર ટોટલ એસેટ આ સમીકરણ જોયું. હવે આ મૂળભૂત હિસાબી સમીકરણ જે ફંડામેન્ટલ અકાઉન્ટિંગ ઇક્વેશન પણ સૂચવે છે કે માલિક અને ધંધાકીય એકમ એ બંને અલગ વ્યક્તિ છે. તો આ ઇક્વેશન પણ આપણે એ જ બતાવવા માંગે છે કે ધંધો અને માલિક બંને અલગ વ્યક્તિ છે. ધંધાકીય એકમ કે અલગ વ્યક્તિના ખ્યાલને લગતા કેટલાક ઉદાહરણો નીચે મુજબ છે. તો જોઈએ, આ ઉદાહરણો પરથી સમજવાનો પ્રયત્ન કરશું. હવે આપણે કે આ ઉદાહરણ આપણે શું કહેવા માંગે છે. પહેલું ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે ધંધાકીય એકમમાંથી માલિકના દીકરાની કોલેજ ફી ચૂકવવાય ત્યારે માલિકના ઉપાડ ખાતે આ રકમ ઉધારાય છે. હમણાં જ આપણે વાત કરી કે તમારા જે ધંધાનો માલિક છે એના છોકરાની ટ્યુશન ફી ભરે તો એના માટે ઉપાડ કહેવાય, તો આપણે ઉપાડ ખાતે ઉધારીએ છીએ. તો આ વિધાન ધંધાકીય એકમના ખ્યાલના આધારે છે, કારણ કે એકાંકી પેઢીનો માલિક ધંધાનો પૂરેપૂરો માલિક હોવા છતાં હિસાબો માટે માલિક અને ધંધાકીય એકમને અલગ વ્યક્તિ એ એકમો ગણવામાં આવે છે. હવે જો આપણે આવું ના ગણે કે આપણે આ માલિક છે શું આની નોંધ કરવી, તો જે પૈસા આપણે ઘરે વાપરીએ છીએ તો ધંધામાં એટલું નુકસાન થાય છે કે આપણે ખબર કેમ પડશે કે એકચ્યુઅલ આપણે નફો કેટલો કમાયો. એટલા માટે બંનેને અલગ વ્યક્તિ સમજીને આપણે જે પણ અંગત ખર્ચ માટે વાપરવામાં આવશે એને આપણે ધંધાના માલિકના ખાતામાં ઉધાર કરી દેવામાં આવશે. અને જો ધંધામાં માલિક પૈસા લઈને આવે તો એને આપણે જમા કરશું મૂડી ખાતે. બીજો મુદ્દો એમ કહે છે અહીંયા વિદ્યાર્થી મિત્રો કે જ્યારે ભાગીદારી પેઢીમાં મૂડી લાવે છે ત્યારે ભાગીદારી પેઢી આ રકમ ભાગીદારીની મૂડી ખાતે જમા કરે છે. આ વિધાન ધંધાકીય એકમના ખ્યાલના આધારે છે, કારણ કે હિસાબી દ્રષ્ટિએ ભાગીદાર અને ભાગીદારી પેઢી એ બે અલગ વ્યક્તિ કે એકમો છે. ધંધાકીય એકમના સિદ્ધાંત કે ખ્યાલ મુજબ બંને અલગ વ્યક્તિ ગણવામાં આવે છે. તો અહીંયા પણ એ જ કીધું છે વિદ્યાર્થી મિત્રો કે ભાગીદારીમાં જ્યારે કોઈ મૂડી લાવશે તો ભાગીદારીની મૂડી દર્શાવવામાં આવશે અને બંને અલગ વ્યક્તિ છે એટલા માટે આ સિદ્ધાંત પ્રમાણે છે. ત્રીજો મુદ્દો, કરારના આધારે ભાગીદારી પેઢી ભાગીદારીની મૂડી પર વ્યાજ આપે છે અને ભાગીદારીના ઉપાડ પર વ્યાજ વસૂલ કરે છે. તો આ લોકો એક કરાર કરે છે ભાગીદારીમાં આવતા વખતે કે જ્યારે ભાગીદારીની પેઢીમાં જે મૂડી છે એના ઉપર વ્યાજ આપશે અને કોઈએ ઉપાડ કરેલું હોય તો ઉપાડ કરેલ ભાગીદાર પાસેથી વ્યાજ વસૂલ કરવામાં આવશે. તો આ વિધાન હિસાબી એકમના ખ્યાલ પરથી જ લેવામાં આવ્યું છે. ચોથું છે, સ્વતંત્ર શાખા પોતાનું અલગ કાચું સરવૈયું તૈયાર કરે છે, કારણ કે ધંધાકીય એકમના ખ્યાલ અનુસાર તે હિસાબો માટે અલગ વ્યક્તિ છે. તો આ આખો કોન્સેપ્ટ જે હતો વિદ્યાર્થી મિત્રો એ હતો આપણો હિસાબી એકમ અને ધંધાનો માલિક અલગ અસ્તિત્વ ધરાવે છે. આ ચોથો અકાઉન્ટિંગ પ્રિન્સિપલ હતો, જે આપણો સિદ્ધાંત હતો અહીંયા પૂર્ણ થાય છે. તો આજનો લેક્ચર આપણે અહીંયા મૂકી દઈએ. જો એક સાથે બધું લેવામાં આવે તો બહુ જ બોરિંગ થઈ જશે. આપણે એક મુદ્દો પણ સરસ રીતે ભણવાના પ્રયત્ન કરશું. થેન્ક યુ. આજનું લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આગળના સિદ્ધાંત જોશું.